શિયાળામાં આપણે ભલે બીજું બધું બનાવીએ પરંતુ લીલું લસણ આવે ને એટલે કુંભણિયા ભજીયા તો બનવા જ જોઈએ. જેને એનો સ્વાદ ચાખેલો હશે ને કુંભણિયા ભજીયાનો એને તો એનો સ્વાદ યાદ જ હશે, પરંતુ ના ચાખ્યો હોય ને તો હું કહી દઉં કે ભાવનગરના એક નાના ગામ કુંભણિયાના આ ભજીયા ખૂબ જ પ્રખ્યાત છે. કારણ કે બનાવવાની ખાસ રીત છે, બેકિંગ સોડા વગર બને છે, સાથે લીલા લસણનો ખૂબ ઉપયોગ થાય છે અને એકદમ ક્રિસ્પી કુરકુરા હોય છે. તેને લીધે જ અત્યારે તેની અલગ અલગ શોપ છે તે સુરતમાં, અમદાવાદમાં બધી જગ્યાએ ખુલેલી છે. તો આ કુંભણિયા ભજીયાની ઓરિજિનલ રેસીપી આજે હું તમારી સાથે શેર કરું છું. તો શિયાળો પૂરો થાય ને એ પહેલા જરૂરથી બનાવી લેજો. શિયાળામાં ઘરે જ કુંભણિયા ભજીયા બનાવવા હોય ને તો તેના માટે જોઈશે 100 ગ્રામ લીલી કોથમીર. તેટલા જ પ્રમાણમાં એટલે 100 ગ્રામ લીલું લસણ લેવાનું છે. કુંભણિયા ભજીયામાં લીલા લસણનું ખાસ મહત્વ છે, માટે તેનું પ્રમાણ વધારે જ રાખવાનું. અહીં મેં સાથે 50 ગ્રામ લીલી મેથીની ભાજી લીધી છે. જે ઉમેરવી ઓપ્શનલ છે, તેના બદલે પાલકની ભાજી પણ ઉમેરી શકાય. તેની સાથે 5 થી 6 તીખા લીલા મરચાં લેવાના, સાથે 1 ઇંચ આદુનો ટુકડો અને 1 લીંબુ લેવાનું છે. આ સિવાય આમાં 1 થી 2 સામગ્રી જ વધારે આવશે. અહીં બધું સાફ કરી અને તૈયાર કરી લેવાનું. અડધો કપ લીલી મેથીની ભાજી છે તે ઝીણી સમારી લીધી છે. એ જ રીતે કોથમીરને પણ ઝીણી સમારી લેવાની. 1 બાઉલ સાથે લીલું લસણ પણ સમારી લીધું છે. તેની સાથે લીલા મરચાંના ટુકડા કરવાના. આ કુંભણિયા ભજીયામાં લીલા મરચાંના ટુકડા જ હોય છે. સાથે 1 બાઉલ ચાળેલો બેસન લેવાનો છે. તેની સાથે આદુને ચોપ કરી અને લીધું છે. અત્યારે લાલ મરચાંની સિઝન છે ને એટલે 1 તીખા લાલ મરચાંના ઝીણા સમારેલા ટુકડા કરી ઉમેરશું અને લીંબુના ટુકડા કરી તેના પણ બીજ કાઢી લીધા છે. કુંભણિયા ભજીયાનું બેટર બનાવવાની શરૂઆત એક મોટા પોળા વાસણમાં સમારેલી મેથીની ભાજી, ઝીણી સમારેલી કોથમીર, સમારેલું લીલું લસણ, લીલા મરચાંના ટુકડા, લાલ મરચાંના ટુકડા, ક્રશ કરેલું આદુ અને સ્વાદ પ્રમાણે 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈએ. 1 લીંબુનો રસ અડધો કરી અને નીચવી લેવાનો છે. આ કુંભણિયા ભજીયા બનાવવા માટે અહીં અત્યારે આપણે ક્યાંય પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો, માટે અત્યારે ફક્ત લીંબુ જ નીચોવી લઈએ અને એ પછી 1 ટેબલસ્પૂન તેલ ઉમેરી હાથ વડે બધું મિક્સ કરી લેવાનું, જેથી મીઠું, લીંબુ, ઉમેરેલી ભાજીઓ અને લીલા લસણના મિક્સ થઈ જાય. અને ત્યાર પછી 1 કપ ચાળેલો બેસન છે ને તેમાંથી ધીમે ધીમે કરી આ બેસન મિશ્રણમાં ઉમેરતો જવાનો. કુંભણિયા ભજીયા બનાવવા માટે બેકિંગ સોડાનો ઉપયોગ પણ નથી થતો અને શરૂઆતમાં આ બેટર બનાવવા માટે પાણી ન વાપરતા અહીં લીંબુ અને મીઠુંનું જે પાણી થાય છે અને ભાજીઓનો મોઇસ્ચર છે ને તેમાં જ આ લોટ ઉમેરી અને કુંભણિયા ભજીયાનું મિશ્રણ તૈયાર કરવાનું હોય છે. અહીં ધીમે ધીમે કરી લીધેલો 1 કપ લોટ છે ને તે પણ ઉમેરી દીધો. મિક્સ કરતા અહીં મને થોડો એવો લોટ ઓછો લાગી રહ્યો છે, તો વડધારે અડધો કપ બેસન લઈ અને તેમાંથી જોઈએ ને એ પ્રમાણે થોડો લોટ ઉમેરી મિક્સ કરતા જઈશું. ટોટલ વધારે લીધેલો અડધો કપ બેસન પણ ઉમેરાઈ ગયો અને કુંભણિયા ભજીયા માટે જોઈએ ને તેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. અત્યારે આ મિશ્રણ આવું કોરું અને થોડું એવું છૂટું જ રાખવાનું છે. ભજીયાનું મિશ્રણ તૈયાર થઈ જાય ને એટલે ભજીયાની શરૂઆત કરતા પહેલા એકદમ સરસ હાથ ધોઈ અને સાફ કરી લેવાના. ત્યાર પછી આ મિશ્રણના 2 એકસરખા ભાગ પાડી લઈશું. ટૂંકમાં આટલા લોટમાંથી આપણે તળવાના 2 ઘાણવા એટલે કે 2 ભાગ તૈયાર કરી લેવાના. હવે અલગ પાડેલા બેટરના 1 ભાગમાં 1 ટેબલસ્પૂન પાણી ઉમેરશું અને આ લોટને થોડો એવો સોફ્ટ કરવાનો. બહુ વધારે ના કરતા, ફક્ત છૂટા આ રીતે ભજીયા પડી શકે ને તેવું મિશ્રણ તૈયાર કરવાનું છે. બસ બનેલા મિશ્રણમાંથી જુઓ આ રીતે છૂટા ભજીયા પડી શકે છે. બીજી સાઈડ ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર તેલ ગરમ થઈ ગયું છે તો તળવાના તેલમાં સહેજ મિશ્રણ ઉમેરી તેલનું ટેમ્પરેચર ચેક કરી લઈએ. ભજીયાનું મિશ્રણ ઉમેરતા તુરંત જ તે ઉપર આવી જશે અને કુંભાણિયાના ક્રિસ્પી કુરકુરા ભજીયા બનાવવા માટે બસ આવું જ તેલ ગરમ જોઈશે. હવે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખતા બનાવેલા ભજીયાના મિશ્રણમાંથી થોડું મિશ્રણ આ રીતે આંગળીઓ ઉપર લઈ અને અંગૂઠા વડે છૂટું પાડતું જવાનું છે અને તેલમાં ઉમેરતું જવાનું. અહીં તેલ ગરમ હશે ને એટલે થોડી એવી આ રીતે કરતા વરાળ પણ લાગશે, પણ ધીમે ધીમે મિશ્રણ હાથમાં લેતા જઈને છૂટું પાડતા આ ભજીયા એકદમ અનોખા સ્વાદના કુરકુરા અને ક્રિસ્પી બને છે. નોર્મલ મેથીના ભજીયા કરતા એકદમ અલગ કુંભણિયા ભજીયા બનાવવાની આ અલગ અને ખાસ રીત છે અને આ જ તેની ખાસિયત છે.
તો આ રીતે કઢાઈમાં સમાઈને એટલા ભજીયા પાડી લીધા પછી ગેસની ફ્લેમ મીડિયમ જ રાખતા સાઈડ ચેન્જ કરતા જઈ અને આ ભજીયાને તળવાના છે. અહીં ફ્લેમ મીડિયમ જ રાખવાની, જેથી ગોલ્ડન બ્રાઉન કલરના આ ભજીયા તળાય, અંદર સુધી ક્રિસ્પી થાય. અને બેકિંગ સોડા નથી ઉમેરેલાના એટલે આ ભજીયા ક્રિસ્પી જ બનશે. લગભગ 4 થી 5 મિનિટ સાઈડ ચેન્જ કરી અને તળ્યા પછી હવે તળવામાં આ ભજીયા સાવ હળવા લાગે છે. તો બસ ક્રિસ્પી થઈ ગયેલા આ ભજીયાને ગરમ તેલમાંથી નિતારી અને બહાર કાઢી લેવાના. ડીશમાં પીરસતા જ આવતા અવાજ પરથી તમને ખ્યાલ આવી જશે કે આ ભજીયા કેટલા ક્રિસ્પી બન્યા હશે. અને કુંભણિયા ભજીયાને ખાવાની મજા તેની ક્રિસ્પીનેસ સાથે જ આવે છે. તો ફરીથી બાકી રહેલા બીજા મિશ્રણમાં પાણી ઉમેરી સોફ્ટ કરી અને તેના પણ પહેલા વખતની જેમ જ ભજીયા પાડી લઈશું. અને તળી લીધા પછી બનેલા ક્રિસ્પી કુરકુરા કુંભણિયા ભજીયા બની તૈયાર છે. બનેલા ક્રિસ્પી કુંભણિયા ભજીયા છે ને તે ડુંગળીની આવી સ્લાઇસ અને લીંબુના ટુકડા સાથે જ પીરસાય છે. તો આપણે પણ એ જ રીતે ડુંગળી અને લીંબુ સાથે ગરમા ગરમ ક્રિસ્પી લીલા લસણના એક અનોખા સ્વાદ સાથે બનતા કુંભણિયાના પ્રખ્યાત ભજીયા પીરસી લઈએ. આ ભજીયા તમે ગમે ત્યારે સવારે, સાંજે કે પછી અચાનક આવતા મહેમાન માટે બનાવો ને તો પણ કુંભણિયા ભજીયાનું નામ લેતા જ બધાને ભાવશે જ. અને આ ઠંડીમાં તો ખાવાની ઓર મજા આવે. તો કુંભણિયા ભજીયા બનાવવાની આ રીત તમને કેવી લાગી? અને જો તમે ચાખેલા હોય ને તો મારી રીતમાં અને તમે ચાખેલા હતા એ ભજીયામાં શું ફેર હતો એ પણ મને કહેજો. અને તે સાથે જ આ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરી અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. સાથે જ અમારા કિચન સિરીઝ ફેસબુક પેજને પણ લાઈક કરી લેજો, જેથી આવનારી દરેક રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.